માતાજી, બધા મિત્રોનું સ્વાગત છે. અને જુઓ અમારો અનુસરણ તળાવ, અમારા ધીણોજ, મારું ગામ ધીણોજનું જુઓ તળાવનું નામ અહીંયા લખેલું છે. દરેક મિત્રોને કહીએ છીએ કે તમે આવો અને આ તળાવના દર્શન પણ કરો એક દિવસ. ધીણોજ અનુસરણ તળાવ, દરેક મિત્રોનું સ્વાગત છે. દેખાય છે. જય માતાજી, સરસ. જુઓ અમારા અહીંયા મહાદેવનું મંદિર, હર હર મહાદેવ. અને જો આ તળાવનો કિનારો ભાઈ બોધાભાઈ નાથા ભેજાણન, સરસ સરસ વડલાની વડવાઈઓ જુઓ, સરસ. જય માતાજી, જય માતાજી. તો સરસ મારા વિરાટ, ધન્યવાદ છે તમને પણ. સોનલગંગા, બબીતાબેન, રાધનપતિ રમેશ ગામડિયા, અમારા રમેશભાઈ ગામડિયા, રતનપુરા, સરજીવા, મારા બધા મિત્રોનું સ્વાગત છે. બોધાભાઈ, સરસ બાઉભાઈ ચાવડા, પછી અમારા ભાઈ બાઉભાઈના ભાઈ છે અમારા ભોળાભાઈ, સરસ એવા ભોળાભાઈ, એવા ભાયાભાઈની મોજ ભાઈ, ભાયાભાઈ. અરે મારો મયુરભાઈ મોરલો કહું કરે મારો મોરલો. તો સરસ મારા વીરા મોરલાજી, તમે પણ આ વડની વડવાઈઓ અહીંયા મજા આવશે. અને બે વડવાઈઓ મારા મોરલા ભાઈ, તમે દર્શન કરવા આવો વડવાઈઓ. તો જુઓ વડવાઈઓ કેટલી બધી છે. તો બે હામોવી બધી દઈશું તમને, એક રૂમાલભાઈ મૂકીને તમને હિંચકી લાવીશું. તો પારણીએ ઝૂલે મારો મયુર, સરસ મારો અમારા પંચાયતશ્રીએ ભાઈ પાળો બાંધી કાઢ્યો છે. આ પાળો જંગલ જેવું થઈ ગયું પણ પાળો બાંધી કાઢ્યો છે પંચાયતશ્રીએ. પંચાયત સારું કામ કર્યું છે. તળાવનું ભાઈ બાંધકામ પણ કરી દીધું છે. અને હવે બગીચાનું પણ કામ કરશે મારા વાલા પંચાયતશ્રીએ, મને ભરોસો છે. તો ગામજનોનું ભાઈ જુઓ, ઘણા લોકો અમારા ગામના વ્યક્તિઓએ બગીચાનું બનાવવા માટે બહુ કોશિશ કરી છે. બગીચાની અંદર સરસ એવા પૂતળા મુકાવે તો પણ ગ્રામજનોનું ભાઈ એક કુટેવ છે કે બધા પૂતળા તોડી કાઢ્યો. એવું ના કરજો મારા વીરા. ગામનું નાક કહેવાય આપણું. અને ગામના જે વિકાસ માટે જે કાર્ય કરતા હોય જે લોકો, તો કાર્ય કરતા હોય એ લોકોનું ભાઈ સાથ સહકાર આલો અને તમે નુકસાન ના કરો. પહેલાં બગીચો સુપર હતો, બગીચો તોડી કાઢ્યો. આવું ના કરશો મારા વાલા. અને ગામનું નાક સગવડ કરો અને તમે સાથ સહકાર આલો અને તમે કોઈ પણ કરો તો બહાર જઈને કરો મારા વીરા. બગીચો બનાવવામાં તમે મદદ કરો. ખેડૂતના દીકરા છો તમે, ખેતી કરતા હોય મારા વીરા. તો મારું ગામ ધીણોજનું નામ ઉજાગર કરો, બગાડશો નહીં નામ. જય માતાજી, જય માતાજી. ધન્યવાદ છે તમને. અને મારા ગામના વડીલો પણ એવું જ ઈચ્છે છે કે સારો બગીચો બને. અને આ તળાવના કિનારે, આવા રણિયામણા તળાવના કિનારે મારા નાના નાના ભૂલકાઓ રમે. બગીચાની અંદર હિંચકે બેન ભાઈને ઝુલાવે. અરે બેન ગીત ગાય, કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, આજ ભાઈની બેની ભાઈનો ઝુલાવે બેનડી, એ ભાઈનો